સુધી વિદ્યાર્થી મિત્રો માં સરસ્વતી શિશુ કુંજ મકવાલા તરફથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 1 વિષય હિન્દી એની અંદર છે પુનરાવર્તન ભાગ 2. આપણે ભાગ 1 ની અંદર પહેલો પ્રશ્ન જોયો એનો અ બ. ભાગ 2 ની અંદર પ્રશ્ન 2 એનો અ બ જોયો બરાબર. તો ભાગ 3 એની અંદર આપણે પ્રશ્ન જો એનો અ અને બ જોઈશું. તો આપણે પહેલા જોઈએ અ. એની અંદર છે ખકે નીચે રેખા ખીચો. ખકે નીચે રેખા ખીચો. ખ ની નીચે લિપિ કરો બરાબર. લિપિ એની અંદર કેટલા શબ્દ આપ્યા છે એની એ શબ્દોની અંદર જે તમારે શું શોધવાનું છે. હા, ખ શોધવાનું છે. શું શોધવાનું છે? ખ. ખ શોધીને તેની નીચે આપણે લીટી દોરવાની છે. આપણે શબ્દ જોઈશું, પહેલા શબ્દ વાંચીશું. ચલો વાંચો. હા, બ ટ ખ. બ ટ ખ. તો ખ કઈ છે? અહીંયા છે. અહીંયા આવે ને ખ, તો શું કરીશું આપણે? હા સરસ, તેની નીચે આપણે લીટી દોરીશું. ખ બરાબર. એવી રીતે બીજો શબ્દ જુઓ. ચાલો. હા, ખટિયા. ખટિયા બરાબર. એની અંદર ખ કઈ છે? અહીંયા છે. શું કરીશું આપણે? હા, એની નીચે આપણે લીટી દોરીશું. બરાબર વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો તમને? હા ચલો બીજો શબ્દ વાંચો. હા, ખજાના. ખજાના એની અંદર ખ કઈ છે? અહીંયા છે. શું કરીશું આપણે? તેની નીચે લીટી દોરીશું. એવી જ રીતે ચલો બીજો શબ્દ વાંચો. ઓખલી. ઓખલી એની અંદર ખ ક્યાં છે? અહીંયા છે. શું કરીશું આપણે? તેની નીચે લીટી દોરીશું. બરાબર. ચલો બીજો શબ્દ વાંચો. ખટ. ખટ ખ ક્યાં છે? અહીંયા છે. શું કરવાનું આપણે? તેની નીચે લીટી દોરવાની. બરાબર. ચલો બીજો શબ્દ વાંચો. ખંભા. ખંભા ખ ક્યાં છે? અહીંયા છે. શું કરીશું? લીટી દોરીશું. ચલો આ બોલો બીજો શબ્દ. ચલો વાંચો. ચખના. ચખના ખ ક્યાં છે? અહીંયા છે. શું કરીશું આપણે? તેની નીચે લીટી દોરીશું. બીજો પ્રશ્ન શબ્દ. લી ખ ના. લીખના એની અંદર ખ ક્યાં છે? અહીંયા છે. નીચે પણ આપણે લીટી દોરીશું. બીજો શબ્દ વાંચો. ખબર. ખબર બરાબર. તો એની અંદર ખ ક્યાં છે? અહીંયા છે. શું કરીશું આપણે? લીટી દોરીશું. બરાબર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? અહીંયા જેટલા શબ્દ હતા એની અંદરથી આપણે શું શોધ્યું? ખ શોધીને તેની નીચે આપણે લીટી દોરી. અહીંયા પ્રશ્ન છે કે ખકે નીચી રેખા ખીચો. અહીંયા ગમે તે વર્ણ પૂછાઈ શકે, અહીંયા ગમે તે વર્ણ આવી શકે. બરાબર. તો આપણે એની નીચે એક વર્ણ લગાવીને ફરી આપણે શબ્દ જોઈશું. તો આપણે અહીંયા બીજો વર્ણ લગાવીને જોઈએ. એને લગાવે છે ગ. ગકે નીચે રેખા ખીચો. ગની નીચે લીટી કરો. બરાબર. અહીંયા કેટલાક શબ્દ આપ્યા છે એની નીચે આપણે શું શોધવાનું છે? હા, ગ શોધવાનું છે. ગ શોધીને તેની નીચે આપણે લીટી દોરવાની છે. તો આપણે પહેલા શું કરીશું? શબ્દ વાંચીશું અને તેની અંદરથી ગ શોધીને આપણે લીટી કરીશું. બરાબર. ચલો વાંચો શબ્દ. હા, ગણેશ. ગણેશ. તો ગ કઈ છે? અહીંયા છે. શું કરીશું આપણે? તેની નીચે આપણે લીટી દોરીશું. ચલો બીજો શબ્દ જુઓ. હા, પતંગ. પતંગ બરાબર. એની અંદર ગ ક્યાં આવે છે? અહીંયા છે. શું કરીશું આપણે? તેને નીચે લીટી દોરીશું. તો બીજો શબ્દ જુઓ. નગર. નગર. નગર એટલે કે આપણું ગામ. નગર કહેવાય. નગર. ગ ક્યાં આવે છે? અહીંયા છે. શું કરીશું આપણે? તેની નીચે લીટી દોરીશું. ચલો અહીંયા ભગત. ભગત. ભગત એટલે કે જે ભગવાનની પૂજા કરતો હોય ને એને ભગત કહેવાય. બરાબર. એટલે અહીંયા આપે છે ભગત. એની અંદર ગ ક્યાં આપે છે? ગ. હા અહીંયા છે. શું કરીશું આપણે?
Dori.
જોઈશું.